तो આપણે આગળના આપણો જે પહેલો ભાગ હતો તમારા ચેપ્ટરનો એમાં આપણે જોયું કે જ્યારે ભુજો અને પહેલી એ બંને ટેબલનું માપન લેવા ગયા તો બંને ગિલ્લી દંડાનો ઉપયોગ કર્યો પરંતુ પહેલી અને ભુજો એની ગિલ્લી દંડામાં મૂક્યો તો જગ્યામાં શું થયું અંતરમાનને ફેરફાર આવ્યો તો હવે તમે વિચારી શકો છો અથવા તમે કઈ એવી વસ્તુ એમને કહેશો કે જેના મદદથી તેઓ એ टेबल नो माप ले तो बने नो माप एकदम चौक्कस आवे तो तमे पहली अने बीजो ने शू सलाह आपशो जेथी पाटली नी संपूर्ण लंबाई तेओ सरळताथी मापी सके तो क्रिकेट ना स्टंप के गिल्ली ए तो हवे ऑप्शन ज ना रहा कारण के कदाच होय सके को कोई स्टंप नो माप जुदू होय अथवा कोई बीजा व्यक्ति पासे थोड़ो घसायलू होय तो जेना कारणे माप मां शू आवी जशे अंतर आवी जशे अने आपणी गणतरी मां त्रुटि जोवा मळशे तो एक काम करीशु आपणे एक कोई नानी दोरी नो उपयोग करीने कोई वस्तु तमने मापवानुं के तो तमे एने सरळताथी मापी सको तो आ लोकोए पण एवुं ज कर्युं अमुक निश्चित लंबाई नी दोरी लई लीधी अने एनी मददथी पाटलीनी लंबाई मापी जे आ दोरीनो उपयोग दोरीनी नानी लंबाईनुं अंतर मापवा माटे करशे अथवा तो दोरीने वाळीने तेने अर्धो एक चतुर्थांश एक अपॉन आठ भाग बनावी शकशे हवे पहेली अने बूजो पाटली नी चोक्कस लंबाई तो शोधी सक्या परंतु तेने केटलो माप केवू ए कहेवामां तेओ खूब ज कन्फ्यूज थई गया तमे कहेशो के ते कंपास बॉक्स मां रहेली फूटपट्टीनो जो उपयोग करशे तो कदाच तेमनी समस्यानो समाधान आवी जशे कारण के दोरी थी आपणे माप्युं पछी आपणे ए दोरी ने भी मापवी पड़शे ने फूटपट्टी थी कई रीते माप केटलो अंतर आव्युं छे ए जाणवा माटे जेम के दस वीस त्रीस कई तो फिक्स होवुं जोईए ने तो बुजोए वाच्यु हतुं के ज्यारे आवा मापनना चोक्कस साधनो न हता त्यारे लोको केवी रीते अंतर मापता हशे अने भिन्न भिन्न अंतर मापवानो प्रयास करी चुक्यो एवा केटलाक प्रसंगो आवे छे के ज्यारे आपणे लंबाई मापवानी जरूर होय त्यारे तमे दर्जी ने कपडानी लंबाई मापता जोया हशे जब्बा बनशे के नहीं ए लोको मापी लेशे सरळताथी अथवा कोई मिस्त्री कबाट बनावामां बनावा माटे आवे तो केटली लंबाई नुं कबाट तैयार करवुं ए बधी वस्तुओनुं ए शुं करे छे मापन करे छे अथवा तो कोई खेतरमां खेतरनी लंबाई पहोळाई तथा क्षेत्रफळ जाणवा माटे हमेशा जो आजुबाजु वाळ लगावी होय तो खेडूतने एनुं मापन लेवुं खूब ज जरूरी छे तो ज्यारे तमने पूछवामां आवे कि तमारी लंबाई केटली छे तो तमे एक रेखीय लंबाई बताओ छो कि अमारी 146 सेंटीमीटर 142 सेंटीमीटर जेटली हाइट छे तो आ सेंटीमीटर ए तमे कई रीते माप्यू अथवा तमारा घरे पड़ेली एक नानी सावरणी पाटली अथवा दिल्ली थी लखनऊ नो अंतर पृथ्वी थी चंद्र वच्चे नो अंतर ए बधे वस्तु शुं बधाने सेंटीमीटर मां ज मापी शकाय ना ना मापी शकाय तो आ बधा प्रश्नो एक वात सरखी छे के बधा अंतर मापवा माटे आपणने जुदा जुदा एकमो अथवा बधा जुदा जुदा मापनोनी जरूर पड़शे तो चालो आपणे अहींया केटलाक मापनो जोईए तमने मापन वस्तु समजावा माटे अहींया एक प्रवृत्ति आपवामां आवी छे जो अत्यारे तो आपणा पासे एटली बधी सगवड़ छे के आपणे फूटपट्टी नो उपयोग नो करीने सरळताथी मापी शकीए परंतु ज्यारे पहेलाना समयमां लोको पासे आ बधी वस्तु न हती त्यारे तेओ पोताना पगनी लंबाई ने एक एकम तरीके वापरता हता जेम के तमने कोई एवुं कहे के एक रूम नुं मापन केटलुं छे तमारा वर्गखंड नुं मापन केटलुं छे तो कोई एक व्यक्ति पोताना पगला मूकीने गणी लेशे के आटला माप अथवा बार पगला तेर पगला एवुं कहेता हता बराबर तो तमारा वर्गनी लंबाई तथा पहोळाई मापवानुं तमने कहेवामां आवे तो तमे शुं करशो पग मूकी मूकीने गणशो तो तमने कदाच खबर पड़शे कदाच बार पगला हशे तेर पगला हशे अने एवुं भी होय शके के बारमां पछी जे तेरमुं पगलुं छे एमां तमारो आखो पग न आवे थोड़ुं घणुं रही जाय तो शुं तमने लागे छे के आ रीते जे आपणे मापन करीशुं ए आपणो चोक्कस हशे अने एमां कोई ज प्रकारनी त्रुटि नहीं आवे तो ना ए पॉसिबल नथी कारण के कदाच तमारा कोई मित्रनो पग तमारा करता मोटो होय अमुक लोकोना पग नाना होय छे एटले के जे आपणे पगनो उपयोग कर्यो ए तो उपयोग ना ज लई शकाय परंतु हा पहेलाना समयमां आ वस्तुओनो उपयोग थतो हतो आ सिवाय पहेलाना समयमां लोको पोताना हाथनो उपयोग करता हता अहींया तमने चित्रमां बताव्युं छे ए रीते आजना समयमां भी घणा लोको अमुक वस्तुओनी जेम के कापड़ वेचता होय छे ए लोको हाथनो माप लईने तमने वस्तुओ आपता होय छे तो तमारे तमारी वेचनो उपयोग करीने वर्गना टेबलनी लंबाई जोवानी छे तो जयरे अपने स्कूल में आ प्रवृत्ति करीशू त
ત્યારે તમને ખબર પડશે કે અમુક લોકોમાં કેટલા ટેબલ, એક ટેબલ માપવા માટે 5 વખત હાથના વેધ ઉપયોગ થતો હશે, તો કોઈને 4 થતો હશે, 4.5 થતા હશે. તો શું તમે આને એક પ્રમાણિક માપ ગણી શકો? ના, એને આપણે પ્રમાણિક માપ ન ગણી શકીએ. આ સિવાય તમે આમાં પણ તમે દોરીનો ઉપયોગ કરી શકો. માપન માટે તમે અહીંયા જે જુઓ છો એ તમારી એક વેસ જેટલી લાંબી દોરી તથા દોરીના લંબાઈના ટુકડાઓની આવશ્યકતા પડશે. આ એટલે કે તમારા હાથની જગ્યાએ તમારે હાથની લંબાઈ વાળું દોરી તમે યુઝ કરી શકો છો. તો આપણે જોઈએ છીએ કે માપનનો અર્થ અજ્ઞાત જથ્થાથી જ્ઞાત જથ્થા સુધી જવાનું છે. એટલે કે જેની લંબાઈ આપણને નથી ખબર એને આપણે કોઈ એક માપ આપી દઈશું કે આ ટેબલ, પહેલા તો મને ટેબલની લંબાઈ ખબર જ નથી, હવે મેં શું કર્યું, એને પોતાના હાથની લંબાઈથી માપી લીધું. તો હું હવે એવું કહી શકીશ કે આ 5 હાથની વેધ જેટલું છે, બરાબર? એવું કહી શકાય ને? એટલે માપનનો અર્થ છે અજ્ઞાત જથ્થાથી જ્ઞાત જથ્થા તરફ જવું. તો આ જ્ઞાત જથ્થાને આપણે શું કહીશું? એકમ. કોઈ માપના પરિણામને 2 ભાગમાં વ્યક્ત કરી શકાય છે. એટલે કે આજે આપણે કોઈ માપન લઈએ એ 2 ભાગ ધરાવે છે. પહેલો કે આપણે સંખ્યા મેં કીધી કે 5, અને બીજો માપવામાં આવેલી લંબાઈનું એકમ. મેં કીધું 5 હાથ, તો હાથ મારો શું થયો? હાથની લંબાઈ મારી એને શું થઈ ગઈ? એકમ. અને 5 એ એની શું થઈ ગઈ? એક પ્રકારની સંખ્યા. ઉદાહરણ તરીકે આપણે પ્રવૃત્તિ 1 માં જેમ તમને કીધું કે 12 પગલાની લંબાઈ, તો 12 એક સંખ્યા અને લંબાઈ એનો, અથવા તમારા પગલાની જે લંબાઈ છે એ એનો શું થઈ જાય છે? એકમ, જેને આપણે માપવા માટે પસંદ કર્યો. તો હવે હાથ પણ હોઈ શકે, પગ પણ હોઈ શકે અને દોરી પણ હોઈ શકે. તો કોષ્ટકમાં આપણે વિવિધ પ્રકારના માપો જોયા અને તમે જોયું કે બધાની લંબાઈઓ તો શું આવે છે, જુદી જુદી છે. અમુકના પગ લાંબા છે, અમુકના નાના છે, કોઈની હાથ લાંબા છે, કોઈના હાથ નાના છે, જેને કારણે પરિણામમાં ભિન્નતા જોવા મળશે. કારણ કે તમારા કરતા તમારા મિત્રના વેચના ભાગ કેવા હોઈ શકે? જુદા જુદા. પગના લંબાઈ જુદી જુદી હોય છે. તો તમને લાગે છે કે વાસ્તવિક લંબાઈ જાણવા માટે વેચ અને પગલાની લંબાઈ જાણવી આવશ્યક છે? એટલે કે કોઈ એક એકમ આપવું હોય હવે આપણને એને, તો તમને તમારા પગની લંબાઈ પણ ખબર હોવી જોઈએ ને. ટેબલ માટે આપણે રૂમ માટે કહી દીધા કે 12 પગલા, પરંતુ એક પગલા બરાબર કેટલા? જો આપણને એ જ ના ખબર હોય તો આપણે માપન કરી શકીએ નહીં. આથી આપણે માપનના કેટલાક એવા એકમોની જરૂર છે જે દરેક વ્યક્તિ માટે સમાન હોય, જેના કારણે આપણે પ્રમાણિત એકમોની શોધ કરી. તો પ્રાચીન સમયમાં પગની લંબાઈ, આંગળીની જાડાઈ તથા પગલાના અંતરનું માપન થતું હતું. આ બધા માપનના એકમોનો વાસ્તવમાં ઉપયોગ થતો હતો. એટલે કે પહેલાના સમયમાં લોકો પગની લંબાઈ, આંગળીની જાડાઈ અને અંતર દ્વારા જ માપન કરતા હતા. એના ઉદાહરણ છે હડપ્પા સંસ્કૃતિમાં લોકોને ચોક્કસ લંબાઈના સારા એકમોનો ઉપયોગ કર્યો, અને આ વસ્તુ સાબિત થાય છે કે ખોદકામ દરમિયાન જે અંદરથી નમૂનાઓ મળ્યા એ ચોક્કસ ભૌમિતિક આકાર ધરાવતા, એટલે કે સમાન આકારના હશે, જેથી આપણને ખબર પડી કે કદાચ એ લોકોએ આ જ માપનનો ઉપયોગ કર્યો હશે. તો એનું ઉદાહરણ છે કોણીથી લઈને આંગળીઓના છેડા સુધીના અંતરને ક્યુબિક કહેવાય છે, જે ઇજિપ્તના લોકો તેનો શું કરતા હતા? ઉપયોગ કરતા હતા. આ સિવાય આજ વસ્તુ વિશ્વના અનેક દેશોમાં પણ માન્યતા હતી. વિશ્વના વિભિન્ન ભાગોમાં લોકો લંબાઈના એકમ સ્વરૂપે ફૂટનો ઉપયોગ કરતા હતા. અલગ અલગ વિસ્તારોમાં ફૂટની લંબાઈ થોડી અલગ હતી, કારણ કે લોકોનું શારીરિક બાંધું કેવું હોય છે? જુદું જુદું. લોકો એક ગજ કપડું ફેલાયેલી ભુજાના છેડાથી પોતાના સુધી માપતા. આ સિવાય રોમવાસી પોતાના પગ અથવા પગલાઓ દ્વારા લંબાઈ માપતા હતા. પ્રાચીન ભારતમાં ટૂંકું અંતર માપવા માટે આંગળી અને મુઠ્ઠીનો ઉપયોગ થતો હતો. આજે ભારતમાં કેટલાક શહેરોમાં ફૂલ વેચનારા ફૂલ માળીઓ પણ એ જ વેચનો ઉપયોગ કરીને વેચતી વખતે આ જ હાથની લંબાઈનો ઉપયોગ કરે છે. સુવિધા અનુસાર શરીરના એવા અનેક ભાગોનો એકમ સ્વરૂપે ઉપયોગ થતો રહ્યો છે. તેથી પ્રત્યેક વ્યક્તિ શરીરના માપોમાં થોડી ઘણી ભિન્નતા હોવાને કારણે માપન હંમેશા મૂંઝવણ ભર્યું રહેતું, અથવા તો એવું કહી શકાય કે ચોક્કસ ન રહેતું હતું, જેને કારણે વર્ષ 1790માં ફ્રેન્ચે માપનની ચોક્કસ રીત બતાવી. એ પદ્ધતિ છે મેટ્રિક પદ્ધતિ. એટલે મેટ્રિક પદ્ધતિમાં વિવિધ પ્રકારના માપનોની શોધ થઈ.
एक समानता माटे समग्र विश्व में वैज्ञानिकों मापन एकम मात्राओं ने एक जूथ स्वीकारी लीधी। आजकल ए मापल प्रणाली नो उपयोग थई रह्यो छे, जेने शुं कहेवाय छे आंतरराष्ट्रीय एकम प्रणाली। फक्त तमाने हूँ तमने कहूँ के विज्ञान में खाली एवं नहीं कि कोई मापन की वस्तुओं ने अपने एक इंटरनेशनल एकम तरीके लीधो छे। आ सिवाय दरेक विश्व में कोई एक प्राणी ने भी ए लोको एक नाम आपी दीधुं जेथी तेने ओळखवामां सरलता थाय। एज रीते आपणे लंबाई नो एसआई एकम मीटर तरीके स्वीकारी लीधो। आकृति में तमने एक मीटर पट्टी बतावी छे, तमारा कंपास में पण ए जोवा मळे छे, जे एनु एक नानु स्वरूप छे अथवा तो नाना भाग में तमने 15 सेंटीमीटर तरीके आपेलू छे। प्रत्येक मीटर ए 100 बराबर भागो में विभाजित करी शकाय छे। तो आजे 100 भागो छे एने शुं कहीशुं आपणे सेंटीमीटर, अने 1 सेंटीमीटर ने 10 भागो में विभाजित करी शकाय छे जेने कहेवाय छे मिलीमीटर। एटले के 1 मीटर बराबर 100 सेंटीमीटर अने 1 सेंटीमीटर बराबर 10 मिलीमीटर। तो आ तो थई नानी नानी बाबतो माटे, परंतु तो कोई तमने एवुं कहे के अमदावाद थी तमने गांधीनगर जवा माटे तो तमे एने मीटर मां तो कही ना सको, ना तमे एने सेंटीमीटर मां कही सको। तो लांबु अंतर एटले के कोई पण जग्याओनुं अंतर शोधवा माटे आपणे जे एकमोनो उपयोग करता हता એ છે કિલોમીટર। કોઈ પણ દૂર રસ્તાઓનું જે અંતર તમને પૂછવામાં આવે તો એ બધી વસ્તુ શેમાં લેવામાં આવે છે કિલોમીટરમાં। તો એના માટે આપણે એક મોટો એકમ, હવે તમને અહીંયા ખબર પડી ગઈ હશે કે લંબાઈનો મોટામાં મોટો એકમ કિલોમીટર અને નાનામાં નાનો એકમ છે મિલીમીટર। તો 1 કિલોમીટર બરાબર 1000 મીટર। હવે આપણે આપણી બધી જ માપન પ્રવૃત્તિઓમાં એકમનો ઉપયોગ કરીને પુનરાવર્તિત કરીએ છીએ અને લંબાઈના એસઆઈ એકમોનો જ ઉપયોગ કરીએ છીએ। એવું કરતા પહેલા આપણે અંતરને લંબાઈ માપવાની સાચી રીત જાણવી ખૂબ જરૂરી છે। તો એવું નથી કે તમને કોઈએ 15 સેન્ટીમીટરની ફૂટપટ્ટી આપી દીધી છે તો તમે એનો પોતાની મરજીથી ઉપયોગ કરી શકો। હંમેશા ઝીરોથી જ એ માપન શરૂઆત થાય છે, એટલે આપણને એક રીત જાણવી ખૂબ જરૂરી છે। લંબાઈનું સાચું માપન કરવાની જે રીત છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું।